previous session we are seeing about the nature of middleman promotion mix, in which this session we are studying elements of promotion mix. So what is the elements of promotion mix? આપણે elements જોયા તો first of all advertising, personal selling, sales promotion and publicity. આ પાંચ છે અને પબ્લિક રિલેશન્સ છે જે પાંચમું નવું એડ કરવામાં આવ્યું. બાકી એલિમેન્ટ્સ છે એ 4 જ હોય છે કે એડવર્ટાઇઝિંગ, પર્સનલ સેલિંગ, સેલ્સ પ્રમોશન ને પબ્લિસિટી. ન્યૂ એડ કરવામાં આવ્યું છે પાંચમું છે કે પબ્લિક રિલેશન્સ. આ ચાર છે એ પ્રમોશન મિક્સના એલિમેન્ટ્સ છે જે કે એડવર્ટાઇઝિંગ કરવા માટે ઇમ્પોર્ટન્ટ છે. ફર્સ્ટ ઓફ ઓલ એડવર્ટાઇઝિંગ, સેલ્સ પ્રમોશન, પબ્લિસિટી એન્ડ પબ્લિક રિલેશન્સ આર કન્સિડર્ડ એઝ નોન પર્સનલ એલિમેન્ટ્સ ઓફ પ્રમોશન મિક્સ. કે આમાં કોઈ પર્સનલ આપણે એકબીજાને કોન્ટેક્ટ થતો નથી, એટલે કે નોન પર્સનલ એલિમેન્ટ્સ છે. લેટ અસ ડિસ્કસ ધીસ આર એલિમેન્ટ્સ ઇન ડિટેલ. હવે આપણે કેવી રીતના જોઈશું તો ડિટેલમાં જોઈશું. First of all, advertising. Definition: advertising is any paid form of non-personal presentations and promotions of sales, ideas, goods, services by identified sponsor. હવે એડવર્ટાઇઝિંગ શું છે તો કે જે કોઈ વસ્તુ પ્રોડ્યુસ કરે છે, નવી લોન્ચ કરે છે, એ સ્પોન્સરશિપ આપે છે, એ વસ્તુનું એડવર્ટાઇઝમેન્ટ કરવું. એટલે કે એના આઈડિયાઝ છે, એના ગુડ્સ છે, એના સર્વિસીસ છે, એના વિશે બધી પ્રોડક્ટ વિશે આપણે શું કરવાનું તો કે જાણ કરવાની, એટલે કે એડવર્ટાઇઝમેન્ટ. કે એનું પર્સનલ પ્રેઝન્ટેશન આપવાનું, ડેમોન્સ્ટ્રેશન આપવાનું, એના કઈ પ્રોડક્ટ છે તો પ્રોડક્ટને કઈ રીતે એ લોકો બારે બતાવે એ રીતે, એટલે એનું એડવર્ટાઇઝમેન્ટ કરવાનું. Then in the modern era, advertising is one of the effective media for the communicating. Advertising એ કેવું છે તો કે one of the effective media communicating માટે. કે જે મેસેજ છે એ પ્રોડક્ટ વિશે હશે, પ્રોડક્ટ વિશે જે મેસેજ છે રિગાર્ડિંગ જે પબ્લિક છે, ઇટ મીન્સ કસ્ટમર છે, એના સુધી પહોંચાડવા માટે એડવર્ટાઇઝિંગ કરવામાં આવશે. Advertising has been done by mass media like television, radio, newspaper, magazine. હવે એડવર્ટાઇઝિંગ છે એ કોના દ્વારા, શેના દ્વારા કરવામાં આવશે તો ફર્સ્ટ ઓફ ઓલ એનું માસ પ્રમોશન વધારે પડતું તો ટેલિવિઝન, રેડિયો, ન્યૂઝપેપર, મેગેઝિન્સ અથવા તો કોઈ એવી કોઈ જે બોર્ડ્સ છે એના દ્વારા કરવામાં આવશે. બાય ધીસ વે એટ ધ ટાઈમ ઓફ વન મેસેજ કેન ઇઝીલી ટુ ટ્રાન્સમિટ ટુ માસ પીપલ. હવે એડવર્ટાઇઝિંગમાં શું થશે તો કોઈ એક એવું આપણી એડવર્ટાઇઝમેન્ટ હશે એ આપણે માસ પીપલ સુધી પહોંચાડી શકશું. કે નાની જે 15 થી 20 મિનિટની એડવર્ટાઇઝમેન્ટ હશે અથવા તો 15 થી 20 મિનિટની જે કોઈ સ્ટોરી હશે એ આપણે એઝ અ ન્યૂઝપેપર કે પછી મેગેઝિન અથવા તો રેડિયો દ્વારા આપણે બધા સુધી શોર્ટ ફોર્મમાં કરી અને બધા સુધી માસ પ્રમોશન સુધી પહોંચાડી શકશું. ધ ઓનલી ડ્રોબેક ઓફ એલિમેન્ટ્સ ઓફ અ લેક ઓફ ફીડબેક મિકેનિઝમ. આનો એક જ એવો લિમિટેશન્સ છે કે એ રિટર્ન એનું ફીડબેક કોઈ પ્રોપર જગ્યાએ આવતું નથી. હવે આપણે કોઈ એડવર્ટાઇઝમેન્ટ કરી એ આપણે જોઈતા હોય કે જે લોકો પીપલ એડવર્ટાઇઝમેન્ટ કે ટેલિવિઝન ઉપર, રેડિયો ઉપર અથવા તો મેગેઝિન વાંચતા હોય અથવા તો ન્યૂઝપેપર રીડ કરતા હોય, બધા સુધી પહોંચશે. પણ એનો રિપ્લાય, એનું ફીડબેક, એનું રિવ્યૂ આપણને આપણા સુધી કેટલા લોકો સુધી પહોંચ્યું છે એ આપણને ખબર પડશે નહીં. એટલે એક જ એનું એવું ડ્રોબેક કે એક જ એવી આપણે એની લિમિટેશન્સ છે. દેન ડેફિનેશન આપણે જોઈએ. અ મીન્સ ઓફ કોમ્યુનિકેટિંગ ઇન્ફોર્મેશન pertaining to the product, service, idea and other direct personal contact on the openly paid basis with the intent to seller and otherwise obtain favorable consideration. It means કે જે નોન પર્સનલ એક્ટિવિટી છે, નોન પર્સનલ પ્રેઝન્ટેશન્સ છે એ આપણે આપણા જે પ્રમોશન કરતા હોય એના આઈડિયાઝ, ગુડ્સ અને સર્વિસીસ વિશે આપણે એને કહીશું કે આટલી વસ્તુઓ અમારી માર્કેટમાં લોન્ચ થઈ છે. ઇટ મીન્સ કે એડવર્ટાઇઝિંગ. Then strength of advertising. Advertising make awareness about the product and service in the market. ફર્સ્ટ ઓફ ઓલ એડવર્ટાઇઝિંગનું શું તો કે એડવર્ટાઇઝિંગ છે એ અવેરનેસ જગાવે છે. કોના ઉપર તો કે કોઈ પ્રોડક્ટ કે સર્વિસીસ છે એની અવેરનેસ કોના સુધી તો કે માર્કેટર, જે પીપલ છે, જે કસ્ટમર છે એના સુધી પહોંચાડશે. ઇન્ટ્રોડ્યુસ અ ન્યૂ પ્રોડક્ટ ઇન ધ માર્કેટ. એટલે કે નવી પ્રોડક્ટ છે એ ઇન્ટ્રોડ્યુસ કરવાની માર્કેટમાં. ધેન સેકન્ડ ઇઝ એક્સપાન્શન ઓફ માર્કેટ. હવે માર્કેટને એક્સપાન્શન ઇટ મીન્સ કે તમે જે માર્કેટમાં તમે 5, 10, 15, 20 એટલા હજાર પીપલ સુધી પહોંચાડી આપણી પ્રોડક્ટની જે ન્યૂ ઇન્ફોર્મેશન છે, નવી પ્રોડક્ટની ઇન્ફોર્મેશન છે. આફ્ટર દેન આપણે શું કરવાનું તો કે માર્કેટને છે ને વાઇડ લેવાનું, વાસ્ટ લેવાનું. ઇટ મીન્સ કે વર્લ્ડ વાઇડ લેવાનું. ધીમે ધીમે માર્કેટ છે એ આપણું એક્સપાન્ડ કરતું જવાનું. અત્યારે આપણી પાસે કસ્ટમર કેટલા તો કે 40 કે 50% હોય આપણા જે સિટી અથવા તો જે કન્ટ્રી હોય એના. પછી ધીમે શું કરવાનું તો કે એક્સપાન્ડ કરતું રહેવાનું. ઇટ મીન્સ કે એને કેટલા વર્લ્ડ વાઇડ લઈ જવાનું ધીમે. એટલે કે 80% આપણે એરિયા કવરેજ કરવાનું. ધેન ઇન્ક્રીઝડ સેલ્સ.
આપણે આપણું સેલિંગ શું કરવાનું તો કે વધારવાનું. તો કેવી રીતે વધારવાનું? તો એડવર્ટાઇઝમેન્ટ કરવાની, નવી નવી ડિસ્કાઉન્ટ આપવાની, પછી બોનસ આપવાના, પછી આપણે જે પ્રાઇસ કરી હોય એ ઓફ રાખવાની, એનાથી આપણે ઇન્ક્રીઝ સેલ્સ કરવાનું. દેન ફાઇટ કોમ્પિટિશન, આપણી જે સામે કોમ્પિટિટર્સ છે એ જ આપણને જે માર્કેટમાં ટકી રહેવા માટે છે એ મદદ કરશે. તો આપણે કોમ્પિટિશનને શું કરવાનું તો કે ફાઇટ આપવાની. કોમ્પિટિશન આપણા કોમ્પિટિટર્સ સામે ઊભા રહે તો આપણે ડરીને જતું રહેવાનું નહીં, પણ આપણે એને શું કરવાનું તો કે ફેસ કરવાનો, એનો સામનો કરવાનો. દેન એન્હાન્સ ગુડવિલ, આપણી ગુડવિલ છે એને શું કરવાનું તો કે વધારવાની. કોઈ પણ આપણી પ્રોડક્ટ છે એ બેસ્ટ ક્વોલિટીવાળી સેલ કરવાની, જેથી કરીને આપણી ગુડવિલ, ફર્મની જે ગુડવિલ છે એ શું થશે તો કે ઓટોમેટિકલી હાઈ થઈ જશે. આફ્ટર દેન એજ્યુકેટેડ ધ કન્ઝ્યુમર્સ, એજ્યુકેટેડ ધ કસ્ટમર્સ એટલે કે આપણે એવા પર્સન સુધી ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવાની કે જે લોકો એજ્યુકેટેડ છે, કે પછી એ લોકો શું કરશે તો કે એ વસ્તુ સારી છે, આમ અહીં જગ્યાએ સારી વસ્તુ મળે છે, એમ કરીને આપણું પ્રમોશન ઓટોમેટિકલી કરશે. ઇટ મીન્સ કે આપણે પીપલ જે એજ્યુકેટેડ છે ત્યાં સુધી આપણું પ્રમોશન કરવાનું. આફ્ટર દેન એ લોકો આપણી પ્રોડક્ટનું પ્રમોશન કરશે. એલિમિનેશન ઓફ મિડલમેન, હવે કોઈ મિડલમેન છે એનો વચ્ચેનો પાર્ટ શું છે તો કે મિડલમેન છે એ શું કરશે તો કે ડાયરેક્ટ એ લોકો મેન્યુફેક્ચરર અથવા તો પ્રોડ્યુસર પાસેથી વસ્તુ લેશે, પછી કન્ઝ્યુમરને પહોંચાડશે. તો આપણે ડાયરેક્ટ કન્ઝ્યુમર સાથે નહીં હશે, કોણ હશે તો કે મિડલમેન કન્ઝ્યુમર સાથે વધારે અટેચ હશે. તો મિડલમેન જે જગ્યાએ વસ્તુ સેલ કરશે એ જગ્યાએ શું કરશે તો કે આપણી પ્રોડક્ટનું પ્રમોશન પણ કરતા જશે. દેન બેટર ક્વોલિટી પ્રોડક્ટ, આપણે ગમે એ પ્રોડક્ટ આપણે પ્રોડ્યુસ કરી તો એની ક્વોલિટી કેવી સારી રાખવાની. પહેલાં તો સ્ટાર્ટિંગમાં આપણને બધાને કોસ્ટલી પડશે, પછી ધીમે ધીમે શું કામ ક્વોલિટી સારી છે એવું કરીને બધા એ વસ્તુ એક્સેપ્ટ પણ કરશે. સો ધીસ ઇઝ ધ સ્ટ્રેન્થ ઓફ એડવર્ટાઇઝિંગ. સપોર્ટ્સ કન્ટિન્યુ વિથ 9 સપોર્ટ્સ એન્ડ સેલ્સમેનશીપ. હવે કોઈ સેલ્સમેનશીપ છે એનો સપોર્ટ લેવાનો, કોઈ સારા એવા સેલ્સમેનને, એવા પર્સનને આપણે હાયર કરવાના કે જેથી કરીને એ લોકો શું કરશે તો કે પ્રમોશન કરવામાં હેલ્પ કરશે. સારા એવા સેલ્સમેન હશે તો એ લોકો આપણને શું કરશે તો કે એમ કહેશે કે આ રીતે આ જગ્યાએ આ એરિયામાં એડવર્ટાઇઝમેન્ટ કરો, અહીંયા આ વસ્તુની વધારે રિક્વાયરમેન્ટ છે, એટલે આપણને એ બધી વસ્તુ સમજાવશે કે જેથી કરીને આપણને ખ્યાલ આવશે કે આપણી પ્રોડક્ટની રિક્વાયરમેન્ટ કયા એરિયામાં છે, કયા પર્સનને છે અને કેટલા પ્રમાણમાં છે, એટલે આપણને એ બધી ખબર પડશે. એટલે આપણે સપોર્ટ કોનો લેવાનો તો કે સેલ્સમેનશીપનો સપોર્ટ લેવાનો. મોર એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ, વોટ ઇઝ અ મોર એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ તો કે એમ્પ્લોયમેન્ટ કે જે લોકોને રિક્વાયર્ડ છે જોબની, એ લોકો એવા લોકોને શું કરવાનું તો કે આપણે હાયર કરવાના. ઇટ મીન્સ કે એમ્પ્લોયમેન્ટ શું થશે તો કે વધારે પડતી મળશે, એટલે તકો વધારે પડતી એમ્પ્લોયમેન્ટની મળશે. દેન રિડક્શન ઇન ધ પ્રાઇઝીસ ઓફ ન્યૂઝપેપર એન્ડ મેગેઝિન. હવે આપણે પ્રાઇઝીસ છે બધી વસ્તુની, ન્યૂઝપેપર અને મેગેઝિનની કેવી રાખવાની તો કે લો કોસ્ટ રાખવાની. આપણને પ્રોફિટ માર્જિન ભલે ફર્સ્ટ 1 or 2% પહેલાં સ્ટાર્ટિંગમાં મળે, પણ આપણે ડાયરેક્ટલી હાઈ પ્રાઇઝની રિક્વાયરમેન્ટ નહીં રાખવાની કે હાઈ પ્રોફિટ મળે એવી રીતના નહીં રાખવાની. દેન હાયર સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ. સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ કેવી રીતના હોવું જોઈએ તો કે એ લોકો જો એડવર્ટાઇઝિંગ કરશે એનાથી એનું પ્રમોશન વધશે એટલે એ લોકોને ઓટોમેટિકલી ક્વોલિટીવાળી વસ્તુ હશે એટલે એને હાયર સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગ કેવું થવાનું તો કે ઓટોમેટિકલી હાયર થઈ જશે. સો ધીસ ઇઝ અ સ્ટ્રેન્થ ઓફ એડવર્ટાઇઝિંગ. હવે આપણે જોઈએ કે વીકનેસ ઓફ એડવર્ટાઇઝિંગ. સો વોટ ઇઝ ધ વીકનેસ ઓફ એડવર્ટાઇઝિંગ? એડ્સ ટુ કોસ્ટ ઓફ પ્રોડક્શન એન્ડ પ્રોડક્ટ. હવે કોઈ આપણી જે કોસ્ટ છે આપણે એડવર્ટાઇઝમેન્ટ કરવા માટેની પ્રોડક્ટ આપણી છે એના માટેની આપણે એડવર્ટાઇઝમેન્ટ કરીએ તો એની કોસ્ટ છે એ કેવી થઈ જશે તો કે હાઈ થઈ જશે, કે જેથી કરીને આપણને પ્રોફિટ માર્જિન કેવું રહેશે તો કે લો રહેશે. દેન લીડ્સ ટુ પ્રાઇસ વોર. હવે કોઈ આપણા કોમ્પિટિટર્સ છે એ આપણા કરતાં 5 કે 10 રૂપિયા ઓછા ભાવે કોઈ વસ્તુ સેલ કરશે, બરાબર, અને આપણને એ ભાવમાં પરવડતું નથી કારણ કે આપણે એડવર્ટાઇઝમેન્ટ વધારે કોસ્ટલી કરી છે. તો લીડ્સ ટુ પ્રાઇસ વોર. 5-10ના વેરિએશનને કારણે લોકો એની પાસે લેવા જશે, આપણી પાસે લેવા નહીં આવે, તો પ્રાઇસ વોર એ કારણે થશે. દેન ડિસેપ્ટિવ એડવર્ટાઇઝિંગ, કે જે એડવર્ટાઇઝિંગ છે આપણને મિસગાઈડ કરતી હોય અથવા તો મિસલીડિંગ કરતી હોય એવી એડવર્ટાઇઝમેન્ટ છે કે જેથી કરીને પીપલનું અટેન્શન છે એ ખરાબ વસ્તુ કરવા માટે દોરાતું હોય. ઇટ મીન્સ કે ડિસેપ્ટિવ એડવર્ટાઇઝમેન્ટ. કંઈ ખરીદવા માટે તો પછી પણ પહેલાં એનું શું કરવાનું તો કંઈક ખોટું કરવા માટે જ દોરાતું હોય. દેન લીડ્સ ટુ અનઇક્વલ કોમ્પિટિશન. અનઇક્વલ કોમ્પિટિશન ઇટ મીન્સ કે કોમ્પિટિશન માર્કેટમાં આપણે કોઈ નવી વસ્તુ લોન્ચ કરીએ તો કોમ્પિટિશન તો હોવાની, તો આપણી સાથે આપણા કોમ્પિટિટર્સ પણ ઘણા બાજુમાં ઊભા હશે, પણ લીડ્સ ઓફ અનઇક્વલ ઇટ મીન્સ કે બધાને સેમ પ્રાઇઝમાં અને સેમ કોમ્પિટિશનમાં મળશે નહીં. આપણી કોઈ પણ પ્રોડક્ટની મોનોપોલી હશે
તો મોનોપોલીમાં આપણને શું થશે તો કે આપણે કોઈ પણ એક જ વસ્તુ એ વસ્તુ કોઈ આપણે એક જ સેલ કરતા હોઈશું, બધા નહીં સેલ કરતા હોય, તો એ કોમ્પિટિશન કેવી થશે તો કે અનઇક્વલ થશે. ઇટ મીન્સ એ જ જો ઇક્વલ કોમ્પિટિશન નહીં હોય, કારણ કે અમુક પ્રાઇસ હાઈ રાખશે, અમુક પ્રાઇસ લો રાખશે, એને કારણે જે કોમ્પિટિશન છે એ કેવી રહેશે તો કે અનઇક્વલ. દેન ક્રિએટ્સ અ મોનોપોલિસ્ટિક માર્કેટ. હવે બનાવવાનું કેવું તો કે જ્યારે આ એની વીકનેસ બની જશે એડવર્ટાઇઝમેન્ટની, કે આ વસ્તુ અમે એક જ કરી શકીએ છીએ, બીજું કંઈ નથી કરી શકતું, એમ કરીને એ શું કરશે તો કે ગમે એટલો ભાવ રાખી શકશે. ઇટ મીન્સ પ્રાઇસ ગમે એટલી સુધી એ રાખી શકશે કે આ વસ્તુ અમે એક જ પ્રોડ્યુસ કરી છે, એટલે પ્રોફિટ માર્જિન એ લોકો હાઈ લઈ શકશે, જેથી કસ્ટમરને એ વસ્તુ કેવી પડશે તો કે વધારે પડતી કોસ્ટલી, અને કસ્ટમર પાસે કોઈ ઓપ્શન હશે ને એ ખરીદવા માટેનો, એને કમ્પલસરી ખરીદવું જ પડે એમ હશે, એટલે એ વધારે પૈસા દઈને પણ એ પ્રોડક્ટ ખરીદશે. એટલે આ શું થયું તો કે એ લિમિટેશન્સ થઈ. દેન પ્રમોટ અનનેસેસરી કન્ઝમ્પશન. એટલે કોઈ ખોટા ખર્ચા જે છે એ આમાં શું થઈ જશે તો કે વધી જશે, કે એ વસ્તુને આપણે વધારે પડતું ધ્યાન આપીએ છીએ, કે એનું પેકેજિંગ આવું આ તેવું એવું બધું વધારે ધ્યાન આપીએ કે જેથી કરીને જે અનનેસેસરી જે કોસ્ટ છે એ વધી જશે. દેન ડિક્લાઇન ઇન મોરલ વેલ્યુઝ. કે આ જ્યારે બધાનો બિઝનેસ એટલો સારી રીતે નહીં ચાલતું હોય અને પ્રોફિટ માર્જિન એટલું કન્ટિન્યુ નહીં રહેતું હોય, તો એનો જે મોરલ છે એ કેવું થશે તો કે ડિક્લાઇન. ઇટ મીન્સ કે નેગેટિવમાં જતું રહેશે. સો ધીસ ઇઝ અ વીકનેસ ઓફ એડવર્ટાઇઝિંગ. હવે આપણે જોઈએ કેરેક્ટરિસ્ટિક. સો વોટ ઇઝ અ કેરેક્ટરિસ્ટિક ઓફ એડવર્ટાઇઝિંગ? Characteristic of advertising, it means in which first is a tool for market promotion. હવે માર્કેટ પ્રમોશન માટે એક ટૂલ બનાવવામાં આવે છે, કોને તો કે એડવર્ટાઇઝમેન્ટને. એડવર્ટાઇઝમેન્ટ કોઈ પણ આપણે સેલ કરવું હોય, આપણે કોઈ પણ પ્રોડક્ટ, તો એના માટે એડવર્ટાઇઝમેન્ટને વચ્ચે ટૂલ બનાવવામાં આવે છે. ધેન ઇટ ઇઝ અ નોન પર્સનલ. જે એડવર્ટાઇઝમેન્ટ છે એ કેવી છે તો કે નોન પર્સનલ ફોર્મ સેલ્સમેનશિપ ટુ સ્પેસિફિક ઓડિયન્સ ઓર કસ્ટમર્સ, ટાર્ગેટિંગ અ લાર્જ ઓડિયન્સ ટુ પરચેસ કંપનીઝ પ્રોડક્ટ. આપણે શું રાખવાનું તો કે એનો આપણે જે કેરેક્ટર એનું બેસ્ટ શું છે તો કે આપણે વધારે પડતો મોટો ટાર્ગેટ રાખવાનો, કે આપણી પ્રોડક્ટ છે એ બધા ઓડિયન્સ છે એ વધારે પડતું આપણે પ્રિફર કરે, કે એ લોકો એમ કહે કે આ કંપનીની ના આ બ્રાન્ડની આપણે પ્રોડક્ટ ખરીદે. દેન વાઇડ એપ્લિકેબિલિટી. ઇટ મીન્સ કે ઘણા બધા મોટા પ્રમાણમાં લોકો વસ્તુ ખરીદશે. પેઇડ ફોર્મ કેવી રીતના કરશે તો કે એડવર્ટાઇઝિંગ મે બી વિઝ્યુઅલ, સ્પોકન ઓર રિટર્ન ફોર્મ. એડવર્ટાઇઝિંગ કાં તો વિઝ્યુઅલ હશે, ઇટ મીન્સ કે ઓડિયો વિઝ્યુઅલ દેખાવમાં બોલતું હશે. સ્પોકન ઇટ મીન્સ કે ખાલી રેડિયોમાં આપણે સાંભળી શકીએ, અને રિટર્ન ફોર્મ ઇટ મીન્સ કે ન્યૂઝપેપર. એડવર્ટાઇઝિંગ ઇન્ફોર્મ ઓફ પીપલ અબાઉટ ધ પ્રોડક્ટ, ઇટ્સ અવેલેબિલિટી ઇન ધ માર્કેટ થ્રુ વિચ અટેન્શન ઇઝ ડ્રોન ટુવર્ડ્સ ધ પ્રોડક્ટ. ઇટ મીન્સ કે જે એડવર્ટાઇઝિંગ છે વર્લ્ડ વાઇડ છે, એટલે એનું પેઇડ ફોર્મ કેવું હશે તો કે એ લોકો કેશથી કરતા હશે, કાર્ડથી કરતા હશે, અલગ અલગ રીતે એ પેઇડ ફોર્મ કરતા હશે. દેન વર્લ્ડ એપ્લિકેબિલિટી. એટલે કે કેટલી બધી મોટા પ્રમાણમાં એનું છે વર્લ્ડ વાઇડ એ લોકો એપ્લિકેબલ હશે, બધી વસ્તુ છે એ ત્યાં સરળતાથી મળી રહેતી હશે. દેન વેરાયડ ઓબ્જેક્ટિવ્સ. એના ઘણા બધા ઓબ્જેક્ટિવ્સ છે. એડવર્ટાઇઝિંગ ઇઝ અ પ્રમોશનલ આઈડિયાઝ, ગુડ્સ અને સર્વિસીસ. ઘણા બધા આપણને આઈડિયાઝ, ગુડ્સ અને સર્વિસીસ પ્રોવાઈડ કરે છે. એડવર્ટાઇઝિંગ પેઇડ ફોર્મ કોમ્યુનિકેશન બાય આઈડેન્ટિફાય સ્પોન્સર. અમુક એવા પર્સન છે કે જે લોકોને આઈડેન્ટિફાઈ કરેલા હશે. દેન ફોર્મ ઓફ એડવર્ટાઇઝિંગ. હવે કયા ફોર્મથી એડવર્ટાઇઝિંગ કરશે તો એ આપણે જોયું કે ન્યૂઝપેપર, મેગેઝિન, ઓડિયો વિઝ્યુઅલ એટલે ટેલિવિઝન અને રેડિયો, એટલા દ્વારા એ લોકો શું કરશે તો કે એડવર્ટાઇઝિંગ કરશે. દેન યુઝ ઓફ મીડિયા. આપણે ગયા સેશનમાં જોયું હતું કે આપણે ઘણા બધા એવા સોશિયલ મીડિયા થ્રુ આપણે એડવર્ટાઇઝમેન્ટ કરી હતી, જેમ કે આપણે ટ્વિટર જોયું હતું, ઇન્સ્ટાગ્રામ જોયું હતું, દેન વોટ્સએપ, ફેસબુક, યુટ્યુબ, ઘણા બધી એવી ચેનલો હતી કે જે સોશિયલ મીડિયા દ્વારા એ લોકો એડવર્ટાઇઝિંગ કરી શકતા હતા. સો ધીસ ઇઝ અ કેરેક્ટરિસ્ટિક ઓફ એડવર્ટાઇઝિંગ. થેન્ક યુ વેરી મચ.